ફૂલડજી દેડકો. એક દેડકો હતો. તે પોતાના 4 બચ્ચા સાથે કૂવામાં રહે. દેડકો ખાઈ ખાઈ ખૂબ જાડો પાડો થઈ ગયો હતો. તે માનતો કે પોતાનાથી બીજું કોઈ મોટું છે જ નહીં. દેડકાના 4 બચ્ચા કૂવાની પાળે રમતા હતા. તેમણે દૂરથી ચાલ્યો જતો એક હાથી જોયો. પહેલા કોઈ દિવસ તેમણે આવું મોટું પ્રાણી જોયું ન હતું. તેઓ ખૂબ ડરી ગયા ને કૂવાના પાણીમાં કૂદી પડ્યા. દેડકા પાસે જઈ બોલ્યા, આજે અમે એક મોટા કાળા પહાડ જેવું પ્રાણી જોયું. તેને ખૂબ લાંબુ નાક હતું. મોટા ઝાડના થડ જેવા 4 પગ હતા. ટાંકી જેવું મોટું પેટ હતું. બચ્ચાની વાત સાંભળી દેડકો બોલ્યો, હોય જ નહીં, મારાથી મોટું બીજું કોઈ હોય જ ના શકે. 4 બચ્ચા કહે, ખરેખર અમે બહુ જ મોટું પ્રાણી જોયું. દેડકાએ પોતાનું પેટ ફૂલાવ્યું ને પૂછ્યું, આટલું મોટું પ્રાણી? બચ્ચા કહે, ના પપ્પા, હજુ મોટું. દેડકાએ ફરી પોતાનું પેટ વધુ ફૂલાવ્યું ને કહ્યું, આટલું મોટું? બચ્ચા કહે, ના, ખૂબ જ મોટું તેનું પેટ હતું. દેડકાએ ખૂબ જોર કરી પોતાનું પેટ ફૂલાવ્યું. 4 બચ્ચા બોલી ઉઠ્યા, ના, તેનું પેટ તો આનાથી ખૂબ જ મોટું હતું. દેડકો કહે, હવે જો હું વધુ પેટ ફૂલાવી તમને બતાવું છું કે હું કેટલો મોટો છું. એમ કહી તે ફરી ખૂબ જોર કરી પોતાનું પેટ ફૂલાવવા ગયો. થોડી વારે મોટા અવાજ સાથે દેડકાનું પેટ ફાટી ગયું. દેડકો મરી ગયો. બિચારો દેડકો.